ખબર ન હોય ને બિચારા એને. કોઈ પણ સાધુની સમકક્ષ આસન ઉપર ન બેસાય, પણ એ અમુક પરિસ્થિતિ એવી હોય ત્યારે. બાકી તો જો કે તમને બેસવામાં તકલીફ હોય તો અમે અમારા આશ્રમોમાં સોફા સેટ રાખીએ છીએ ને. હવે તો તમે બેસો. કોઈ વડીલ હોય, કોઈ આદર્શ હોય, બેસો તમે એમ. પણ એક ગુરુ અને એક શિષ્ય, આમાં બધામાં પાછું વ્યવહાર બનવું પડે. એક ગુરુ અને એક શિષ્ય, તેમાં ગુરુજી આવ્યા ઘરે તો પેલો નીચે બેઠો, બે હાથ જોડ્યા, ગુરુજી પ્રણામ. બોલે ઉપર બેસના, બોલે ના, તમારા સમકક્ષ આસને ન બેસાય, એટલે એને નીચે બેઠો. નીચે બેઠો ને પેલા ગુરુજી બોલે કદાચ માની લે કે હું નીચે આસન ઉપર બેઠો હોય તો તું ક્યાં બેસે? તો બોલે તો હું ફળિયામાં બેસું, નીચે, સાવ નીચે. તમે ઓસરી ઉપરમાં, ઓસરીની કોરે તમને બેસાડો, હું નીચે બેસું. માની લે કે ઈ ફળિયામાં, આંગણામાં હું બેસી જાવ તો તું ક્યાં બેસે? તો બોલે તો હું ખાડો કરું એકાદ ફૂટનો, એના અંદર બેસું. માની લે કે ઈ ખાડામાં હું બેસું તો બોલે હું બીજો 5 ફૂટનો ખાડો કરું ને એના અંદર હું બેસું. તો બોલે કદાચ ગુરુજી બોલે કે 5 ફૂટના ખાડામાં હું બેસું તો, અને પેલાનો મગજ ગયો જ્યાં હોય ત્યાં ભેગો ને ભેગો. બોલે 5 ફૂટના ખાડામાં હું બેસી જાઉં તો બોલે તો પછી ધૂળ જ વાળી દો, સમાધિ આપી દો ને ભંડારો કરી નાખું કે જ્યાં હોય ત્યાં ભેગો ને ભેગો. એટલે અમુક આશ્રમોમાં આપણે જઈએ, સંતો પાસે જઈએ, હા એ પછી પાછું એવું દુરાગ્રહ ન રખાય કે અમે તો નીચે જ બેસીએ. આપણે જે જેવી અનુકૂળતા, બસ જે જેવી અનુકૂળતા, ક્યારેક નીચે તો નીચે ને ઉપર તો ઉપર. પછી નહીતર ઘણા તો પાછા આપણી સાથે પ્લેનમાં આવે ને તો ત્યાંય નીચે બેસે. આપણે કે ઉઠ હમણાં પેલી એર હોસ્ટેસ આવશે, આપણા મારે તો નીચે જ બેસાય. તો પછી આપણે કેવું પડે કે આપણે નીચે, હું નીચે બેસું તો પછી હું નીચે જ રહું. ના ના ના, અમુક મર્યાદા હોવી જોઈએ, આપણને અમુક સેન્સ હોવી જોઈએ. જેવો સમય એ પ્રમાણેનો આપણે એની સામે વ્યવહાર. આ બધું વ્યવહાર રામચરિતમાનસ શીખવે છે. આ મારા કોઈ ખિસ્સાની વાતો નથી. રામચરિતમાનસમાં જે બતાવ્યું છે એ હું આપની સામે રજૂ કરી